તો મને હુવા દો એવું નહીં કીધું ભાઈ. દાદા પાસે બેહાડીને કદાચ એની વાતનો વિહામો બન્યો છે ભાઈ. જલા મારે કંઈક નોખું કરવાનું. ચાલો પિન્ટુભાઈ, મારો રામ એવું બોલે છે ભાઈ. આ તો ગામને જે જોવું તું એ મેં બતાવ્યું ભાઈ. બાકી આ ધરતીના ખૂણે ખૂણે કદાચ જો મારું ભજન વેરું ને ઝાલા, અને એ ભજન વેરીને એક એક ભગત ઉભો ના કરું તો હું વિક્રમસિંહ નો દીકરો મૂકી જાઉં. ઝાલા કઈક નોખું કરી નાખીશ ભાઈ. મારો મહાદેવ રૂકીને ઉભો છે ઝાલા. મારી ધોળી પછાડીનો ભગવાન ઉભો રહ્યો છે ઝાલા. સમય વખત પામ્યો નહીં ઝાલા. શું કહું ભાઈ? બાકી જીવતરમાં તેદી પાછું લમણું નતું કર્યું, આજે ન કરવાનું પિન્ટુભાઈ. શું ભાઈ? ચિપિયણ કમંડલ તૈયાર જ છે ભાઈ. શું કહું ભાઈ? અને જેથી મારો મહાદેવ હા પાડે ઝાલા, તેજી જો ભજન નો કદાચ નાદ ગામે ગામ ના સંભળાય દો, મારું આ ધૂણે ને એવું કામ હતું ઝાલા. જગત કરે એ હું કરીશ નહીં ભાઈ ઝાલા. આ લોહીમાં એ નહીં. શું કહું ભાઈ? જીને જીને જે ભાવે યાદ કર્યું હશે ઝાલા. શું કહું? તમે તો ઝાલા માણાના વેહે આયા છો ભાઈ. ગૌતમભાઈ, દાડાક મહિના કે વરા થશે એટલે ઝાલા વયું જવું પડશે ભાઈ. અને આ વિક્રમસિંહ નો દીકરો ખોટું બોલે ને ઝાલા. જ્યાં લગીને આ હુરજ નારાયણ રેન, જ્યાં લગીને યુગ હાલે ત્યાં લગીને આ વિક્રમસિંહ દીકરાને રહેવાનું છે ઝાલા. એ યુગની ને એ સત્યા પોરાની પુનઈ હજુ આ ધરતી ઉપર મહેક મારે છે ઝાલા. પણ જગતને એક આનંદ કરાવવા વળ્યો છું ઝાલા. બાકી મારો 50 પૈસાનો વ્યવહાર નહીં ઝાલા. અને 80 ગૌ મજૂરી કરીને પેટ ભરું છું ઝાલા. શું કહું? જીવું ત્યાં લગીને જો કદાચ આ આંખે ડાઘ પડવા દે ને ભાઈ, તો મારી નાની ઓળખાણ નકામી પડી જાય. બોલો રાવળદેવ વગાડજે, ખૂબ મજા બોલું છું ભાઈ. પાઘડી નો મેરે તેરો પાઘડી નો મેરે અકબર નાયક હુકામે તેરો પાઘડી નો મેરે અકબર નાયક હું મેરે નમે લઈ એક લીંગી નો એક યારા દો રે. રણો મારો રાણાની રીતે, રણો મારો રાણાની રીતે, રણો મારો રાણાની રીતે. નથી કરવી કોઈની હાજી રે, નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લાગજી રાજી. અકબર સલામ નિરાશા રાખતો હોય ના રાખજો બીજે રે. રાણો મારો રાણાની રીતે, રાણો મારો
ગૌતમભાઈ હારો મજા મારો ધર્મ બોલતો હોય છે. ઝાલા મારા સીમાડા લગીને દોડજો આવું નહીં કહું ભાઈ. શું કહું? જગતમાં કદાચ ભટકી ભટકીને થાકી ગયા હોય ભાઈ, દાણા નખાય મેળ ના આવતો હોય ભાઈ. કાલ કદાચ જેને જેવું હુજન એવું કદાચ કોઈ ભૂવો ભગત બોલતો હોય ભાઈ, કોઈની નિંદા ટિપ્પણી ઝાલા નહીં કરતો હોય, પણ દાડા જે એ બનતું ના હોય ઝાલા. શું કહો? તો નાળિયેરનો ડુંડો લઈને અહીં આવજો એવું નથી.